આહાહા. અરે પપ્પા, આટલા તડકામાં ક્યાં ગયા હતા? અરે બેટા, તારે એડમિશન માટે આવકનો દાખલો લેવા ગયો હતો, પણ ત્યાં લાઈન જ એટલી લાંબી હતી કે મારો નંબર આવ્યો ત્યાં સુધીમાં તો બારી બંધ થઈ ગઈ. હવે કચેરીમાં જવાનો જમાનો ગયો. તો દાખલો શું આકાશમાંથી ટપકશે? આકાશમાંથી નહીં, ફોનમાંથી આવશે. જુઓ, આ સુગમ પોર્ટલ. વિગતો ભરી, ફોટા અપલોડ કર્યા, લો થઈ ગઈ અરજી. આટલું સરળ? હા પપ્પા, કારણ કે આપણું ગુજરાત થઈ ગયું છે લાઈનથી ઓનલાઈન. આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડને લગતી 20 થી વધુ સેવાઓ હવે ઓનલાઈન. તો બસ ઘરે બેઠા અરજી કરો અને તમારા દસ્તાવેજો વોટ્સએપ પર મેળવો. આજે જ મુલાકાત લો www.digitalgujarat.gov.in